રહી ગયું. હરે કૃષ્ણ. સો યસ, સો ચેપ્ટર નંબર 7 શ્લોકા નંબર 4. તો ભગવાન કહે છે કે મારી જે આ જે પરા પ્રકૃતિ જે છે એ પ્રકૃતિ 8 તત્વોની બનેલી છે. એટલે એક ઠોસ તત્વો, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ, બરાબર, અને બીજા સટલ તત્વો. સટલ એટલે સૂક્ષ્મ. કયા કયા? મન, બુદ્ધિ ને અહંકાર. આ 3 વસ્તુ જોઈ ના શકાય, બાકીની 5 વસ્તુ જોઈ શકાય, રાઈટ? એ 8ને ભેગી કરીને ભગવાન કહે છે કે આ મારી જે પ્રકૃતિ જે છે એ જે છે એ મારી પરા પ્રકૃતિ છે. એતદ યોનિની ભૂતાની સર્વાણી ત્યુપધારય અહમ કૃષ્ણસ્ય જગત પ્રભવ પ્રલયસ્તતા. સર્વ સર્જાયેલા જીવોનો ઉદ્ભવ અને આ બંને શક્તિઓમાં રહેલો છે. એટલે ભગવાન અહીંયા વચ્ચે એક બીજી શક્તિનું વર્ણન કરે છે 7.5માં, કે એક મારી તટસ્થ શક્તિ છે, કે જે છે જેને જીવ કહેવામાં આવે છે. એટલે આપણા બધા જે આત્મા જે છે, આપણને એવું લાગે કે આપણે કંઈક છીએ. આપણે શું છીએ? આપણે ભગવાનની એક શક્તિ છીએ. શક્તિમાન અને શક્તિ 2 વસ્તુ અલગ અલગ હોય ને. તો ભગવાનની એક મટીરિયલ એનર્જી છે, ભૌતિક શક્તિ, જેના અંદર પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ ને અહંકાર એનો સમાવેશ થાય છે. અને બીજી એક ભગવાનની એનાથી ચડિયાતી શક્તિ છે, એને જીવ શક્તિ અથવા તટસ્થ શક્તિ કહેવામાં આવે છે. તો આપણે બધા એ શક્તિમાં આવીએ છીએ. જેવી રીતે અગ્નિ અને અગ્નિનો પ્રકાશ અથવા અગ્નિની ઉષ્ણતા, એની ગરમી, રાઈટ? અગ્નિમાં 2 ગુણો હોય, એનો પ્રકાશ અને એની ગરમી. તો પ્રકાશ અને ગરમી છે એ અગ્નિનો ગુણ કહેવાય, અગ્નિ પોતે નથી, બરાબર? એવી રીતે આપણે જે છીએ ભગવાન અહીંયા સમજાવે છે કે આપણે ભગવાનની એક શક્તિ છીએ. બધા જીવો છે તટસ્થ શક્તિમાં આવે. 3 પ્રકારની શક્તિ છે: અંતરંગ શક્તિ, બહિરંગ શક્તિ અને તટસ્થ શક્તિ. તો આપણે જે છીએ જીવો એ તટસ્થ શક્તિમાં આવીએ છીએ. મત્ત પરતરમ નાન્યત. સોરી, અહીંયા આગળ હજી એક 1 મોર પોઈન્ટ. અહમ કૃષ્ણસ્ય જગત પ્રભવ પ્રલયસ્તતા. આ જગતમાં જે કંઈ ભૌતિક અને આધ્યાત્મિક છે તે સર્વની અને ઉત્પત્તિ અને વિનાશ મને જાણ. અહમ કૃષ્ણસ્ય જગત પ્રભવ પ્રલયસ્તતા. પ્રભવ એટલે ઉત્પન્ન થાય છે, અને પ્રલય એટલે વિનાશ થાય છે. ક્ષણે ક્ષણે મારા શરીરમાં લાખો કોષ વિનાશ થઈ રહ્યા છે, અને બીજા ઘણા કોષ બની રહ્યા છે, રાઈટ? ક્ષણે ક્ષણે પૃથ્વી ઉપર જેને કહેવાય કે લાખો પ્રાણીઓ જન્મ લઈ રહ્યા છે. મનુષ્યો કહો, પ્રાણીઓ કહો, વનસ્પતિઓ કહો, જન્મ લઈ રહ્યા છે, અને ક્ષણે ક્ષણે કેટલા એનો નાશ થઈ રહ્યો છે, રાઈટ? ભગવાન કે આ બધાનું કારણ હું છું. પ્રભવ પ્રલયસ્તતા. એટલે આપણને એમ લાગે કે કંઈ કારણ નથી, બાય ચાન્સ બધું ચાલી રહ્યું છે. સાયન્સને હજી તો એ સમજાવતા થોડોક કદાચ સમય લાગે, પણ વી બિલીવ મોર ઇન ચાન્સ. સાયન્સ તો કદાચ ઘણું બધું હોય છતાં, આપણું પણ સ્ટડી ના હોય છતાં, પણ વી બિલીવ મોર ઇન ચાન્સ. બાય ચાન્સ આ મરી ગયું અથવા આનો વિનાશ થઈ ગયો, અને બાય ચાન્સ આ બની ગયું, કંઈક નવું બની ગયું. બાય ચાન્સ નથિંગ. ભગવાન કહે છે દરેકનું કારણ હું છું, એ હું જ છું, પ્રલય અને વિનાશ. મત્ત પરતરમ ના અન્યત. બહુ જ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે, બહુ જ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે. આખી જેને કહેવાય ને કે આધ્યાત્મિકતાની જે વ્યાખ્યા છે એમાં ભગવાને કરેલું આ એક બહુ જ મોટું સ્ટેટમેન્ટ છે, જેને ખરેખર આપણે જડી લેવું જોઈએ, એમ્બોસ કરી દેવું જોઈએ. એટલું ઇમ્પોર્ટન્ટ આ સ્ટેટમેન્ટ છે. કારણ કે આ ના બેઝ ઉપર આગળ ભગવાન આ જ અધ્યાયમાં આપણને બીજું નોલેજ આપશે. એને આપણે રિલેટ કરવું પડશે, રાઈટ? કનેક્શન, ડોટ કનેક્ટ કરીએ ને તો સરસ ચિત્ર બને અને આપણને ખબર પડે. અમુક તો ગેમ્સ પણ હોય છે, રાઈટ? ડોટ કનેક્શનની. ડોટ કનેક્ટ કરે જેટલા છોકરાઓ, અમુક છોકરાઓની આઈક્યુ ને બધું માપવા માટે પણ આપવામાં આવે છે. ડોટ કનેક્ટ કરીને બતાવો કે શું બને છે, રાઈટ? સો વી મસ્ટ નો, ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. મત્ત પરતરમ ના અન્યત કશ્ચિદસ્તિ ધનંજય મહી સર્વમ ઇદમ પ્રોતમ સૂત્રે મણિગણા ઇવ. ભાગ કરી દઈએ આપણે, બરાબર? કોઈ પણ શ્લોક હોય એને 4 ચરણમાં વહેંચવો પડે. પહેલું ચરણ મત્ત પરતરમ ના અન્યત. મત્ત એટલે મારાથી, પરતરમ એટલે ઉપર અથવા વધારે અથવા શ્રેષ્ઠ, ના અન્યત બીજું કાંઈ નથી. બોલો, ભગવાન પોતે કહે છે અહીંયા આગળ આવીએ, ભગવાનને કોઈ માર્કેટિંગની જરૂર નથી, પણ મને જો આ ક્લેરિફિકેશન આવે, ઇફ આઈ અન્ડરસ્ટેન્ડ ધીસ, ધેન ઓનલી માય પ્રોગ્રેસ ઇઝ પોસિબલ. નહીં તો ભૌતિક જે કહેવાય કે આપણું જે મારું જે વિકાસ જે છે એ વિકાસ અટકી જાય. કારણ કે મને ખબર જ નથી કે ટોપ બોસ કોણ છે, રાઈટ? આપણે દેશમાં રહેતા હોઈએ તો આ દેશમાં સૌથી મુખ્ય મોસ્ટ પાવરફુલ પર્સન કોણ છે મને નથી ખબર, રાઈટ? તો પછી દેર ઇઝ નો મિનિંગ. કારણ કે પછી હું ગમે તે કરી શકું છું, ગમે તે જે કહેવાય કે
મારા એક્ટ ખોટા હોઈ શકે છે, રાઈટ. ઘરમાં જઈએ, ઘરમાં કોણ સૌથી નિર્ણય કોણ લે છે, રાઈટ. ઓફિસમાં જઈએ, ઓફિસમાં હુ ઇઝ ધ ડિસિઝન મેકર, રાઈટ. ધેટ વી મસ્ટ અન્ડરસ્ટેન્ડ. આમાં એક સરસ દાખલો છે કે એક પ્રાઇવેટ કંપની હતી, કોર્પોરેટ. એને મુંબઈની ચોપાટી ઉપર એક મીટિંગ રાખી. ઘણીવાર એવા આઈડિયાઝ આવે ને કે ભાઈ પ્રકૃતિની વચ્ચે જાઓ, અમુક બહુ જ કોમ્પ્લેક્સ ઇસ્યુ હોય તો ટ્રાય ટુ સોલ્વ ઇટ in amidst the nature, and nature is the biggest boon giving authority. તો કારણ કે આજકાલ લોકો ભગવાનમાં ના માને એટલે નેચર પર આવે. હમણાં જ આપણે જોયું કે પંચતત્વ અને બીજી 3 સૂક્ષ્મ તત્વો એ ભગવાનની એક એનર્જી છે, પણ સ્ટીલ વી આર ધેર. તો લેટ અસ ટોક અબાઉટ ધેટ. તો ત્યાં આગળ જાય છે 10-15 જણા, બધા જ ત્યાં આગળ સવારના ચર્ચા કરે છે કે આ એક કોમ્પ્લેક્સ ઇસ્યુ છે, આપણે અહીંયા આગળ ડિસ્કસ કરીએ, લેટ અસ સ્પેન્ડ હાફ એન અવર હિયર અને ટ્રાય કરીએ સોલ્વ કરવાનો. અને ડિસ્કશન ચાલુ છે. અને ત્યાં આગળ ઓબ્વિયસલી પેલા ભીખ માંગવાવાળા નાના છોકરાઓ હોય, તો એ છોકરાએ જોયું કે અત્યાર સુધી અહીંયા તો ફરવા માટે આવે છે, એ લોકો તો થોડા આપે છે, પણ આ લોકો તો બરાબર વ્યવસ્થિત લાગે છે, આની પાસેથી બરાબર મળશે. છોકરો ખૂબ હોશિયાર, જોઈ રહ્યો, પેલા ધારી રહ્યો કોણ બોલે છે, કોણ સાંભળે છે. સીધો ગયો, વચ્ચે જે વ્યક્તિ ટાઈ વાળો વ્યવસ્થિત વ્યક્તિ હતો એને પકડ્યો, પૈસા આપો. ટાઈ વાળા ઇગ્નોર કર્યો, જાય. પણ આ તો ચોપાટી તો કે તમે તો આજે આવ્યા, આ તો મારી રોજની જગ્યા છે. પકડી રાખ્યો, 1 વાર 2 વાર 3 વાર. પેલો કંટાળ્યો, બીજાને કે ભાઈ આને આપી દે ને તું, છૂટો કર. પેલો કે આ બાજુ આવી જાય, બાજુમાં જે વ્યવસ્થિત નોટ આપી દીધી એને. એ છોકરાને પણ ખબર હતી કોને કોન્ટેક્ટ કરવું, રાઈટ. હી ન્યુ કે આ જે 10-12 જણા છે ને, એમાં આજે સેન્ટરમાં દેખાય છે ને, જે ખરેખર અલગ દેખાય છે બધાથી, બધા બોલે છે, એ વ્યક્તિને હું પકડીશ ને અને એને થોડો કન્નડીશ ને તો બધું નીકળી જશે, રાઈટ. હી ઓલ્સો નોઝ whom to contact. જસ્ટ અ સ્મોલ બિગર બોય, નાનો ભીખ માંગતો છોકરો, એને પણ ખબર છે. અને આપણે જયારે ભગવદ્ ગીતા વાંચીએ તો આપણને પણ ખબર પડે. ભગવાન પોતે કહે છે મત્ત પરતરમ ના અન્યત, મારાથી વિશેષ, મારાથી શ્રેષ્ઠ કાંઈ નથી, રાઈટ. અને કેવી રીતે હું આ બધું ધારણ કરી રહ્યો છું, બહુ સરસ. તમે જુઓ આગળ એની અદ્ભુત સ્લાઇડ આવશે. સૂત્રે મણિ ગણાય, આ બધું જ કેવી રીતે ટકી રહ્યું છે. જેવી રીતે મોતીઓની માળા હોય, માતાજીઓને ખબર હશે, મોતીઓની માળા હોય, એક દોરાના આધારે ટકી હોય, બરાબર. દોરો તો દેખાય નહીં. કોઈ એમ કે દોરો દેખાય નહીં મતલબ દોરો નથી, આ બધું એમ જ ગ્લુ સ્ટિકથી ચોંટાડેલું છે, ના કે ને કોઈ ના કે છે. હા, અંદર એક કોમન દોરો છે, રાઈટ. પેલું ઘુવડ હોય ને, ઘુવડ એ હંમેશા રાત્રે જેને ગમે, બરાબર. તો એ એવી રીતે રહે ને કે એને સૂર્યનો પનારો જ ના પડે. એટલે ઘુવડ એમ કે સૂર્ય જેવી કોઈ વસ્તુ નથી, એવું કોઈ માને, રાઈટ. અત્યારે અહીંયા આગળ અંધારું છે ભારતમાં, અને હું એમ કહું કે અજવાળું સૂર્ય જેવી કઈ વસ્તુ જ નથી, બરાબર. પણ સૂર્ય તો વિશ્વના કોઈ પ્રદેશમાં તો અત્યારે ઉગેલો છે. પ્રભુપાદ બહુ સરસ સમજાવે છે, તમે વાંચો. હું તમને હંમેશા જેને કહેવાય ને પ્રાર્થના કરું કે તમે પાનું લીટીએ લીટી વાંચજો. આપણે એવું સિલેક્ટિવલી નહીં વાંચવાનું, રાઈટ. ક્વિઝ ભરવા માટે ઓકે, એના માટે જુઓ તો એ બાને વંચાય અલગ વાત છે, પણ સિસ્ટમેટિકલી રીડિંગ કરવાનું, કવર ટુ કવર, પહેલા શબ્દથી લઈને છેલ્લા શબ્દ સુધી. પ્રભુપાદ બહુ સરસ સમજાવે છે. આપણને ભગવાન નથી દેખાતા એટલે ભગવાન નથી, ના. અત્યારે અહીંયા ભગવાન નથી, પણ ભગવાનની બીજા કોઈ લોકમાં, ઘણા લોકમાં એમની લીલા ચાલી રહી છે. ક્યાંક એમની બાળ લીલા ચાલી રહી છે, ક્યાંક એમની યૌવનની લીલા ચાલી રહી છે, ક્યાંક એ દ્વારિકાધીશ તરીકે જેને કહેવાય કે લીલા કરી રહ્યા છે. અલગ અલગ જગ્યાએ, અલગ અલગ ગ્રહોમાં એ લીલા કરી રહ્યા છે. એટલે ધેર ઇઝ અ ગોડ. અને કેવી રીતે તમને એમ લાગે કે આ પૃથ્વી જે છે એની આજુબાજુ ગોળ ગોળ ફર્યા કરે છે, કઈ વસ્તુ એમને એમ ફરે? મારે ઘરમાં અહીંયા પંખો પણ ફેરવો હોય તો અહીંયા આગળ મારે પાવર લગાવવો પડે, રાઈટ. 260 વોલ્ટ, આઈ મસ્ટ મેક ઇટ અવેલેબલ. એમને એમ ચાલે? ના ચાલે. એક વસ્તુ પણ એમને એમ નથી ચાલતી. તો આવડી મોટી પૃથ્વી આટલા લાંબા સમયથી ફર્યા કરે છે. ખાલી પોતાની ધરી ઉપર નહીં, સૂર્યની આજુબાજુ પણ ફર્યા કરે છે. સૂર્ય પોતે પણ ફરે છે, રાઈટ. બધા ગ્રહો ફરે છે. કેમ અથડાઈ નથી જતા? એટલે ઇઝ ઓલ ભગવાન કે સૂત્રે મણિ ગણાય હોય. એક એક વસ્તુને જેવી રીતે મોતીઓ દોરીમાં પરોવાયેલા હોય એમ હું ધારણ કરું છું. એમનાથી સુપિરિયર કંઈ નથી. મત્ત પરતરમ ના અન્યત. બહુ જ જેને કહેવાય ને કે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ અહીંયા આગળ ભગવાન કહે છે કે મત્ત પરતરમ ના અન્યત. આગળ કહે છે રસો અહમપ્સુ કૌંતેય પ્રભાસ્મિ શશિ સૂર્યયો પ્રણવ સર્વ વેદેશુ શબ્દ કે પૌરુષમ દૃશુ. પાણીમાંનો સ્વાદ ઊંચો. આ એકચ્યુઅલી એક બહુ સરસ
પદ્ધતિ છે ભગવાનને યાદ કરવાની. પ્રભુપાદ કહે છે જ્યારે પણ પાણી પીએ ત્યારે યાદ કરવાનું કે પાણીનો સ્વાદ છે એ શ્રી કૃષ્ણ પોતે છે. એ એક મોટું સાધના થઈ જાય છે એકચ્યુઅલી. દિવસમાં આજકાલ એવું કે 15 લીટર પાણી પીવું જોઈએ, રાઈટ? એનીવે જેટલું પણ પીતા હોઈએ, જ્યારે પણ પીએ ત્યારે આ યાદ કરવું જોઈએ. પ્રભાસ્મી શશી સૂર્ય, સૂર્ય અને ચંદ્રનું જે પ્રભા એટલે પ્રકાશ, એ હું છું. પ્રણવ સર્વ વેદેશુ, લોકો એમ કે વેદોમાં ક્યાં લખ્યું છે? તો કે બધા વેદોમાં કેટલી વાર પ્રણવ લખ્યો છે, પ્રણવ મંત્ર ઓમ, તો એ સર્વ વેદનો પ્રણવ મંત્ર હું છું, બરાબર. અને પુરુષમ છું એટલે તપસ્વીઓનું તપ જે છે હું છું, બરાબર. આગળ કે છે કે પૃથ્વીની સુગંધ, અગ્નિની ઉષ્ણતા, જીવોનું જીવન હું છું. સર્વ જીવોનો આદિભૂત હું છું, બુદ્ધિમાનોની બુદ્ધિ, શક્તિશાળી પુરુષોનું તેજ હું છું. આ રીતે ભગવાન જે છે એ એક વસ્તુઓમાં આપણે ક્યાં ભગવાનને જોવાના છે. ભગવાન એ કહે છે, અર્જુનને કહે છે, એના માટે શું કામ કહે છે ભગવાન? કે આપણે આ બધું જોઈએ ત્યારે આપણે વિચારવા જોઈએ કે સૂર્ય આવે છે, સૂર્યનો પ્રકાશ આવે છે તો જ આખું જીવન ચાલે છે, બરાબર. તો ભગવાન કહે છે કે શું છે? તો એ પ્રકાશ જે છે સૂર્યનો, એ હું છું, ભગવાન કહે. આ રીતે એમને જોઈને આ બધું જોઈએ ત્યારે આપણને ભગવાન યાદ આવવા જોઈએ. આજે એક સરસ લેસન અમે લેસન 2માં લેવલ 2માં જાણ્યું, બહુ સરસ છે કે ઓલવેઝ રિમેમ્બર કૃષ્ણ, નેવર ફોરગેટ કૃષ્ણ, બરાબર. તો એના માટે શું કરવું જોઈએ? ભગવાન અહીંયા બધી ચાવીઓ આપે છે. કેવી રીતે યાદ રાખવાના? તો આવી રીતે યાદ રાખવાના. જ્યાં કંઈ પરાક્રમ જુઓ તો કે પરાક્રમ કોનું છે? તો કૃષ્ણજીનું છે, રાઈટ? એ રીતે ये चैव सात्विका भावा राजसास्तामसाश्चये मत्त एवेति तान विद्धि नत्वहम तेषु मे मयि. સત્વગુણી, રજોગુણી કે તમોગુણી બધું જ મારી શક્તિથી પ્રગટ થાય છે. હું સર્વકાય છું, તાન વિદ્ધિ મત્ત એવેતિ તાન વિદ્ધિ. હું સર્વકાય છું પરંતુ સ્વતંત્ર છું અને ભૌતિક ગુણોને આધીન નથી. આપણે આધીન છીએ. 3 ગુણો દ્વારા મોહ પામેલું આ સમગ્ર જગત ગુણાતીત તથા અવિનાશી એવા મને જાણતું નથી. જુઓ, બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. ના અભિજાનાતી શબ્દ ઉપયોગ કર્યો છે. ના અભિજાનાતી. અભિજાનાતી મતલબ જાણવું. આપણે કેમ નથી જાણતા? ત્રિભીર્ગુણમયી વૈરભી સર્વમિદમ જગત. આ જગતમાં 3 ગુણો છે, એના કારણે આપણે એમને નથી જાણી શકતા. આપણે એનાથી મોહિત થયેલા છીએ. મોહિતમ ના અભિજાનાતી મામેભ્ય પરમવ્યયમ. મામેભ્ય એટલે મને, પરમમ અવ્યયમ. અવ્યયમ એટલે અવિનાશી. બધું જ વિનાશ થાય છે, રાઈટ? બધું જ ડિટોરિએટ થાય છે આ જગતમાં. બધું જ ટેમ્પરરી છે. કાંઈ પણ વસ્તુ હોય, તમે ગમે તેવું મોટું બિલ્ડિંગ બનાવો, એને ટાઈમ આવે. આફ્ટર સમ ટાઈમ ઇટ વેનિસીસ, રાઈટ? અત્યારે તાજમહાલ ઉભો છે, ધીમે ધીમે ડિટોરિએટ થતો જાય છે, રાઈટ? વિશ્વના જેટલા બી આર્કિયોલોજીકલ સ્ટ્રક્ચર્સ છે, સ્લોલી દેર ઇઝ અ ટાઈમ, એનો ટાઈમ આવે એટલે ઇટ હેઝ ટુ વેનિશ, રાઈટ? એવું કે 500 વર્ષમાં સ્થળ હોય ત્યાં ખંડેર થઈ જાય, ખંડેર હોય જ્યાં આગળ ખંડેર હોય ત્યાં માનવ વસ્તી આવી જાય. એટલે દેટ્સ હાઉ. પણ ભગવાન કેવા છે? પરમ અવ્યયમ. પરમ છે અને અવ્યયમ છે. ભગવાન પોતે કહે છે. અને આ તો વન ઓફ ધ વન્ડરફુલ જેવેલ્સ ઓફ ભગવદ ગીતા. ભગવદ ગીતાના જે આમ હીરા મોતી કહેવાય ને, એમાંનો આ એક શ્લોક. દૈવી એષા ગુણમયી મમ માયા દુરત્યયા મામેવ યે પ્રપદ્યન્તે માયામેતામ તરંતિ તે. ભૌતિક પ્રકૃતિના 3 ગુણોની બનેલી મારી આ દૈવી માયાને જીતવી અત્યંત દુષ્કર છે. દૈવી એષા ગુણમયી. આપણને એમ થાય કે હું કેમ આખો દિવસ માયામાં બંધાઈ જઉં છું? મારે તો ભગવાનને જ ભજવા છે, મારે જ ભક્તિ કરવી છે, પણ છતાંય મને કેમ વારે વારે મોહ આવે છે? તો ભગવાન કહે છે દૈવી એષા ગુણમયી. મારી માયા કેવી છે? દૈવી છે. ઇટ્સ ડિવાઇન. એનામાં શક્તિ છે. પણ આ માયાથી નીકળવું હોય તો શું કરવું? મમ માયા દુરત્યયા. બહુ જ અઘરી છે પાર કરવી. વેરી ડિફિકલ્ટ, રાઈટ? ઇટ ઇઝ ઓલમોસ્ટ ઇમ્પોસિબલ કાઇન્ડ ઓફ થિંગ. પણ આગળ શું કહે છે? મામેવ યે પ્રપદ્યન્તે. પ્રપદ્યન્તે શબ્દ આગળ પણ 2 વાર આવ્યો ત્યારે મેં તમારું ધ્યાન ખેંચ્યું હતું, રાઈટ? બીજા અધ્યાયના 7મા શ્લોકમાં પણ અર્જુન જ્યારે શરણાગતિ લે છે ત્યારે પ્રપદ્યન્તે કહે છે. અહીંયા ભગવાન એ શબ્દ વાપરે છે, મામેવ એટલે મને. યે પ્રપદ્યન્તે, જો મારા શરણે આવ્યા, મારી શરણાગતિ લીધી, માયામેતામ તરંતિ તે. માયાના સાગરમાંથી હું એને પાર કરી નાખીશ, હું એને તારી લઈશ. જો અહીંયા આગળ ઇસ્કોનના ભક્તોના અમુક તો ચિત્રો છે ને, હૃદય ગમ્ય, એકદમ જેને કહેવાય ને કે આપણને ટચ કરી જાય. ભગવાન કે હું પોતે આવું છું, માયા મેતા તરમથી તે. ભગવાન પોતે જુઓ અહીંયા આગળ આ માયાના સાગરમાં ડૂબેલો ભક્ત જ્યારે આપણે કેમ 2 હાથ ઊંચા કરીને બોલાવીએ છીએ, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. જ્યારે હું હાથ ઊંચા કરું ત્યારે મને આ દ્રશ્ય દેખાવું જોઈએ, મને યાદ આવવું જોઈએ કે જો પેલા ભક્તને લેવા માટે ભગવાન આવ્યા હતા, કેવા પાછા પોતે નીચે નમીને હાથ
પહોળો કરે છે કે આવી જા ભાઈ, ચલ તને લઈ જાઉં, રાઈટ. સો રસ્તો પણ ભગવાન બતાવે છે કે આ માયા મારી બહુ દુષ્કર છે, વેરી ડિફિકલ્ટ ટુ વિન, રાઈટ. આખો દિવસ કંઈક ને કંઈક સ્ટ્રેસ ને એન્ઝાયટી ને પ્રોબ્લેમ્સ ને કાંઈ નું કંઈ આવતું હોય, ફાઇટ કરતા જ રહેવાનું ને દિવસ રાત બે હાથથી. પણ ભગવાન કે એમાંથી બહાર નીકળવાનો રસ્તો છે. મામેવ એ પ્રપદ્યંતે. પ્રપદ્યંતે ઇઝ અ પ્રોસેસ, રાઈટ. એ ધીમે ધીમે આપણે શરણાગતિ લેવાય, કંઈક તરત ન થાય, પણ આપણે ધીમે ધીમે જેમ ધરાવતા જઈએ, જેમ જેમ આપણે હરે કૃષ્ણનો જપ કરતા જઈએ, જેમ જેમ આપણે કંઈક સેવા આપતા જઈએ, ભક્તોના સંગમાં રહીએ, રાઈટ, તો આપણે શરણાગતિ વધે અને ભગવાન આવે એક દિવસ આપણને તરંતી તે પાર કરી જાય માયામાંથી. તમામ હવે 4 પ્રકારના લોકો ભગવાનના શરણે આવે છે અને 4 પ્રકારના લોકો ભગવાનને શરણે આવતા નથી. ભગવાન એનું વર્ણન કરે છે, બહુ જ સુંદર શ્લોક છે. આ સમજવાથી શું ફાયદો કે હું એ કઈ કેટેગરીમાં પડું છું એ મને ખબર પડે. નમામ દુષ્કૃતિનો મૂઢા પ્રપદ્યંતે નરાધમા માયયા અપયત જ્ઞાના આસુરમ ભાવમાં આશ્રિતા. 4 પ્રકારના લોકો મારા શરણે આવતા નથી. નમામ દુષ્કૃતિનો મૂઢા પ્રપદ્યંતે નરાધમા. જે મનુષ્ય તદ્દન મૂર્ખ છે, મૂઢ, બાકી બધી કેટેગરી ખબર પડે કે ના પડે, 4 કેટેગરી યાદ રહે કે ના રહે, આ એક કેટેગરી એકદમ બેસાડી લેવાની આપણે મનમાં. સૌથી ઇમ્પોર્ટન્ટ કેટેગરી. જાણે અજાણે આપણે આ કેટેગરીમાં આવી જતા હોઈએ છીએ. બાકીની 3 કેટેગરીમાં આવીએ કે નહીં, બાકીના 3 પ્રકારમાં આપણે પડીએ કે નહીં, પણ આમાં આપણે ચોક્કસ પડીએ છીએ. નમામ દુષ્કૃતિનો મૂઢા. મૂઢ પ્રભુપાદે 4 કેટેગરી જે છે, પ્રકારો, એને એક એક પ્રાણી સાથે સરખાયા છે. પણ જે આ મૂઢ છે એમને ગધેડા સાથે સરખાવ્યા છે. એસ. ગધેડો શું કરે? આખો દિવસ બહુ બિઝી હોય ગધેડો. સવારથી લઈને સવારે અંધારામાં જ એનો માલિક એને કામ પર ચાલુ કરાવી દે, રાઈટ. બહુ બધું વજન ઉપાડીને જવાનું હોય. ઘણા બધા ગામમાં તો એવું હોય કે અંદર વ્હીકલ ના જઈ શકે, એટલે ઘર પાડવાનું હોય ને પછી નવું બનાવવાનું હોય તો ઘરનો કાટમાળ લઈ જવા માટે ગધેડા ઉપયોગ થાય. રેતી લાવવાની હોય તો ગધેડા ઉપયોગ થાય, રાઈટ. ધોબી કપડાં ધોવા માટે ગધેડાને લઈ જાય. એટલે ગધેડો એટલો બિઝી પ્રાણી છે કે એને એવું લાગે કે આખી દુનિયા મારાથી જ ચાલે છે, મારે એટલું કામ હોય છે ને, આઈ એમ સો બિઝી. અને પછી કેમ એ બધું કરે છે? તો કે આ બધું કામ કરું એટલે સાંજે મારો માલિક મને ખાવાનું આપે. શું ખાવાનું આપે? તો કે એને છૂતો છોડી દે કે અહીંયા આગળ આ બધું લીલું ઘાસ છે, કાંઈ પણ એ શોધીને ખા. ગધેડાને એવું લાગે કે માલિક ખાવાનું આપે છે, હું આ મહેનત કરું છું ને એટલે મને ખાવાનું મળે છે. એટલે આપણા બધાની કલ્પના પ્રભુપાદ એવું કહે છે કે આપણે બધા જ્યારે એમ કહીએ કે મારી પાસે ટાઈમ નથી, આઈ એમ સો બિઝી, રાઈટ. તમે બધા તો બહુ છે જેને કહેવાય કે વંદનીય છો કે તમે બધા ટાઈમ કાઢીને રેગ્યુલરલી ઉત્સાહ, નિશ્ચય અને ધૈર્ય સાથે આવી જાઓ છો. પણ ઘણા બધા લોકો નથી આવી શકતા અને એનું કારણ એ લોકો એવું આપે છે કે મને ટાઈમ નથી. એકચ્યુઅલી તો આ ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન રિવોલ્યુશન થયું ને ત્યારથી 200 વર્ષ પહેલાથી ચાલુ થયું. ડુ નથિંગ, આર્ટ ઓફ ડુઈંગ નથિંગ એવું કરીને એક પુસ્તક બહાર પડી છે, બહુ ફેમસ છે. તો એની લેખિકા લખે છે કે 200 વર્ષ પહેલા જયારે રિવોલ્યુશન થયું, ઇન્ડસ્ટ્રીયલ રિવોલ્યુશન, ફોર્સ જયારે શરૂઆત થયું, એ લોકોએ કાઢ્યું કે ભાઈ માણસ જો બિઝી રહે ને તો બહુ સારો ગણાય. એટલે પહેલા એવું હતું કે માણસ જો આરામ કરતો હોય, કાંઈ એને જરૂર ના હોય, એનું પૈસા ટકે સુખી હોય, તેને સારો અને ઊંચો માનવામાં આવતો. પછી એની ડેફિનેશન આખી લોકોની માનસિકતા બદલી નાખવામાં આવી કે જે બહુ બિઝી હોય ને, જેની પાસે ટાઈમ ના હોય, એને લોકો બહુ ઊંચા ગણવા મળે. પણ એનાથી શું થયું? ધીરે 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 આ જે આધ્યાત્મિક જ્ઞાન છે, જે શુદ્ધ ભક્તિમય સેવાનું વિજ્ઞાન છે, એ સમજવા માટે પણ લોકો એમ કે ના ના, એના કરતા તો હું એમ કહું કે મારી પાસે ટાઈમ નથી તો એમ મને લોકો સારો ગણશે, એમ કે ના ભાઈ આ વ્યક્તિ બહુ વ્યસ્ત રહે છે અને પોતાના પેશોનેટ છે, પોતાના ધ્યેય પ્રાપ્ત કરવા માટે કટિબદ્ધ છે. એમ ના, ભગવાન કહે છે કે નહીં, એને મૂડ કહેવાય. પ્રભુપાદ બહુ ક્લિયરલી સમજાવે છે, જો તમારી પાસે ભગવાનનું જ્ઞાન સમજવા માટે, ભગવદ્ ગીતા માટે ટાઈમ નથી, ધેન યુ આર ડોન્કી. કારણ કે ખાવાનું તો એમ કીડીને કણ અને હાથીને મણ, ભગવાને બધી વ્યવસ્થા કરેલી જ છે. એટલે એવું નથી કે તમે બધું છોડીને બેસી જાઓ, પણ પર્પસ એ છે કે વોટ ડુ યુ વર્ક, હાઉ મચ ડુ યુ વર્ક. નાવાનિષ્ઠા પ્રભુ સાથે મારી ચર્ચા ચાલતી હતી 2 અઠવાડિયા પહેલા, ત્યારે એક વ્યક્તિએ આવી રીતે જ પ્રશ્ન પૂછ્યો હતો કે પ્રભુ બહુ કામ રહે છે અમારે, શું કરવું? પ્રભુ કે કેટલું કામ કરો છો? તો કે 10 કલાક કરતા વધારે. પ્રભુ કે તો પછી એને
રૂપ ગોસ્વામીએ નેક્ટર ઓફ ઇન્સ્ટ્રક્શન ઉપદેશામૃતમાં એમાં લખ્યું છે, રાઈટ. ઉપદેશામૃતમાં એને અત્યાહાર પ્રયાસ છે, પ્રજલ્પો નિયમાગ્રહ, એટલે ભગવાન તરફ આગળ વધવામાં જે અવરોધ રૂપ છે ને એનું વર્ણન કર્યું છે. આપણે લેવલ 2માં આ બુક હમણાં જ પૂરી કરી. અત્યાહાર પ્રયાસ છે, વધારે ખાવું, જરૂર કરતા વધારે અથવા વધારે સ્વાદિષ્ટ ખાવું. પ્રયાસ છે, પ્રયાસ એટલે એટલો બધો ઓવર એન્ડ્યોરિંગ, એનું ઇંગ્લિશમાં એવું કીધું છે, ઓવર એન્ડ્યોરિંગ, જરૂર કરતા વધારે, રાઈટ. એ પ્રયાસ કરવો તો દેટ ઇઝ ઇમ્પેડિમેન્ટ, એ આપણને અડચણ છે આગળ વધવા માટે, ભગવાન તરફ આગળ વધવા. અહીંયા આગળ મૂળ જે છે એ શબ્દમાં આ પ્રયાસશ્ચ શબ્દ સાથે મેચ થાય, રાઈટ. એટલે ગધેડાની જેમ આખો દિવસ કામ કરે કે હું આમ કરું આમ કરું આમ કરું તો જ ચાલશે, મને ટાઈમ નથી, દેન ઇનફ મોટા. પછી તો ઘણા બધા છે, પ્રપદ્યંતે જુઓ, ફરીથી પ્રપદ્યંતે, કે આવા લોકો મારા શરણે નથી આવતા. નરાધમા, ભગવાને પ્રભુપાદે ઊંટનું પણ ઉદાહરણ આપ્યું છે કે ઊંટ કોને કહેવાય, રાઈટ. માયા અપ્યત ગાના, આસુરીમ ભાવ આસુરીતા, બધા જ, એટલે બધા જ જે પ્રાણીઓને બધા છે એને કવર કર્યા છે. યુ પ્લીઝ રીડ. પણ લાઈક આ 4 પ્રકારના લોકો નથી આવતા. નરાધમા, નરોમાં અધમ, રાઈટ, કે જે એવા ખરાબ ખોટા કામ કરે, ઉલટા અગેન્સ્ટમાં કરે કે ભગવાનનું જ્ઞાન જાણવા જેવું જ નથી, રાઈટ. માયા અપ્યત જ્ઞાન, આ કેટેગરી પણ જબરજસ્ત છે. નરાધમમાં જગાઈ મદાઈનો દાખલો જેને પણ ખબર હશે એવા લોકો આવે, રાઈટ. હુ એટેક્સ, કે જે ખરેખર આવું જ્ઞાન લેવા જાય, મૂર્ખા, આમાં આટલો 1 કલાક બગાડાતો હશે, હે, આ શું ચોપડી લઈને વાંચે છે, એના કરતા નેટફ્લિક્સ પર નવી સિરીઝ, વેબ સિરીઝ આવી છે, એ જો તો કઈ ખબર પડે કે દુનિયામાં શું ચાલી રહ્યું છે. જાતની એની પાસે આઈડિયાઝ હોય. ભગવદ્ ગીતા ખોલીને કેમ જોવે છે ભાઈ? એટલે એ બધા, એનીવે, કમિંગ ટુ માયા અપ્યત જ્ઞાન. માયા અપ્યત જ્ઞાન એટલે શું? આપણે જેને આદરણીય ગણીએ છીએ એવા લોકો, સાયન્ટિસ્ટ, ફિલોસોફર, નોલેજેબલ જે કહેવાય ને કે લોકો, લાઈક ફ્રોઈડ હતો અને લોટ ઓફ પીપલ, આપણે બેટર વી ડોન્ટ ટેક ધ નેમ્સ, પણ એવા બધા લોકો કે જે બહુ નોલેજેબલ ગણાય છે આ દુનિયામાં, અને એમને એટલું જ્ઞાન હોય કે જ્ઞાનના કારણે એમને સંપત્તિ પણ ખૂબ મળી હોય, એમનો પ્રભાવ પણ હોય, એટલે એ લોકો એવું માને કે આ જ્ઞાનથી બધું થઈ શકે, એટલે એ લોકો ઈશ્વરને એકદમ નકારે. ના, ઈશ્વર નામની, આઈ એમ સો ઇન્ટેલિજન્ટ, આઈ કેન સોલ્વ માય લાઈફ પ્રોબ્લેમ ઓન માય ઓન, મારા બધા જ સમસ્યાઓનું હું જ સમાધાન શોધી શકું એમ છું ભાઈ. કોઈ ઈશ્વર જેવી વસ્તુ જ નથી. આ ઈશ્વર એ લોકો બોલે છે કે જે લોકો ખરેખર બુદ્ધિ ઓછી છે. માયા અપ્યત જ્ઞાન, એટલે માયા એમનું જ્ઞાન હરી લીધું છે. પ્રભુપાદ અને ભગવાન પણ એવું કહે છે, પ્રભુપાદ સમજાવે છે સરસ. એટલે ખાસ કરીને બહુ જ હાઈફાઈ લોકો હોય, એમને તમે જુઓ તો દે ડોન્ટ બિલીવ, દે આર ઓલમોસ્ટ, એ લોકો નાસ્તિક જ હોય. કેમ? માયા અપ્યત, માયા એમનું જ્ઞાન હરી લે છે, રાઈટ. અને આસુરમ છેલ્લા છે, નાસ્તિક, ટોટલ નાસ્તિક, બરાબર. પેલા જે અપ્યત જ્ઞાન છે એને કદાચ કોઈક મળી જાય, સમહાવ ભગવદ્ ગીતા મળી જાય, સમહાવ કોઈ ભક્તનો લાભ મળી જાય તો થઈ જાય, પણ આસુરમ એટલે ટોટલ નાસ્તિક, હી વિલ નેવર કમ, રાઈટ. તો આ 4 પ્રકારના લોકો છે, મારી પાસે આવતા નથી. હવે 4 પ્રકારના લોકો ભગવાન પાસે જાય છે, એનું પણ વર્ણન છે. ચતુર્વિધા ભજન તેમામ જના સુકૃતિનો અર્જુન, શું નામથી બોલાય આવે? અર્જુન. આર્તો જિજ્ઞાસુર અર્થાર્થી જ્ઞાની ચ ભરતર્ષભ. 4 પ્રકારના લોકો ભજનતે મામ, ભજનતે શબ્દ ભક્તિ, ભજનતે એટલે ભક્તિ. સુકૃતિનો, જુઓ તો આપણે વાત થઈ હતી અજ્ઞાત સુકૃતિ અને જ્ઞાત સુકૃતિ. કેવા લોકો ભજી શકે? જુઓ, ગમે તેટલું તમને તકલીફ હોય, ગમે તેટલું તમારે કંઈક જોઈતું હોય, ગમે તેટલું તમને જિજ્ઞાસા હોય, છતાંય તમે ભગવાન પાસે ના જઈ શકો જો તમારી પાસે સુકૃતિ ના હોય. સુકૃતિ ઇઝ વેરી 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 બેસિક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. બેસિક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. સુકૃતિ શું છે? અજ્ઞાત સુકૃતિની આપણે વાત થઈ હતી, રાઈટ. કોઈ ભક્તની કૃપા થઈ જાય, રાઈટ. જેવી રીતે પ્રભુપાદ આયા, એમને ભગવાનનું આ ભગવદ્ ગીતાનું જ્ઞાન ફેલાવવા માટે કેટલી મહેનત કરી, રાઈટ. 70 વર્ષે 20 માણસનું ખાવાનું બનાવતા હતા, પ્લેટ ધોતા હતા એ બધાને. આ જ્ઞાન ફેલાવવા માટે 2 જ કલાક ઊંઘતા હતા. આ બધું પુસ્તકો લખીને ગયા આપણા માટે, કે જેથી કરીને એમને ખબર છે ભવિષ્યમાં લોકો આવશે, જ્ઞાનના પીપાસુ બધી જગ્યાએથી ત્રાહિત, ક્યાં મને સાચું શું જાણવા મળશે, ફટ દઈને ભગવદ્ ગીતા મળશે. ઓ વાહ ભગવાન વાહ. એ બધા મહેનત કરી રહ્યા છે. અત્યારે ઇસ્કોનમાં ગીતા મેરેથોન ચાલે છે, લાખો ભક્તો તનતોડ મહેનત કરી રહ્યા છે, રાઈટ. તનતોડ મહેનત. હમણાં પાદ પ્રભુએ તો જુનાગઢમાં પણ ચાલુ કર્યું, રાઈટ. આપણા ઉપેન્દ્ર પ્રભુ છે, એમને પણ ત્યાં આગળ ચાલુ કર્યું.
મતલબ દરેક જગ્યાએ દરેક લોકો છે કે ભાઈ ચલો કોઈના ત્યાં આગળ સમજો હું 5-10 ગીતા હું ડિસ્ટ્રીબ્યુટ કરીશ, કોઈ એકના હાથમાં એવી આવશે કે એ વ્યક્તિ જરૂર અંદર ખોલશે ને વાંચશે, કામ થઈ ગયું આપણું, રાઈટ? એવી રીતે તો સુકૃતિ થઈ હોય તો આ પહોંચે આપણા સુધી. હું હંમેશા એ વ્યક્તિને હૃદયપૂર્વકનો આભાર આપું છું કે જેણે મને ભગવદ્ ગીતા પહોંચાડી પહેલી વાર, રાઈટ? તો એવી રીતે એ વ્યક્તિ પછી જન્મો જન્મ એનો ઋણી રહી જાય, પણ એવું સુકૃતિ કંઈ થઈ હોય તો ભગવાન પાસે જવાની ઈચ્છા થાય. કેવા કેવા લોકો આર્થ સરસ જાણવા મળશે અહીંયા. હાલો લલિત કુમાર વેદ પ્રભુ ક્યાં ગયા? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હા ચલો સમજાવી દો આ સ્લાઇડમાં. આર્થ, જિજ્ઞાસુ, અર્થાર્થી, એ 4 કેટેગરીમાં કોણ કોણ આવે છે અને કોણ કોણ છે? આર્ય પેલું છે ગજેન્દ્ર. યસ. આર્થ દુખી. આર્થ એટલે દુખી, રાઈટ? કેમ દુખી છે આર્યો? એનો પેલો પગ છે એ મગરે પકડી રાખ્યો છે, એમાંથી છૂટવાનું છે. હજારો વર્ષો સુધી ચાલે છે. આ દૈવલોકમાં બનેલી ઘટના છે, રાઈટ? આ ગજેન્દ્ર એ પૂર્વજન્મમાં ભગવાનનો ભક્ત હતો, ઇન્દ્રદુમ્ન નામનો રાજા હતો, રાઈટ? પણ જયારે લાગ્યું કે હવે મૃત્યુ નજદીક છે, પાણીમાં મગર પાવરફુલ હોય અને પાણીની બહાર હાથી, તો હવે મગર ખેંચી લાવ્યો છે, ત્યારે ભગવાનને યાદ કરે છે. હવે ગયા ત્યારે આર્થ. આપણે પણ જીવનમાં બહુ તકલીફ આવે, એમ લાગે કે હવે ક્યાંય રસ્તો નથી દેખાતો, ત્યારે આપણે જે ભગવાનની પ્રાર્થના કરીએ, આર્થ. હા પ્રભુ, આગળ. પછી દ્રૌપદીજી. દ્રૌપદીજી શું તકલીફ? આર્થ. એમને જીવન વસ્ત્રાહરણ થઈ રહ્યું છે, બધાને વિનંતી કરી, પછી ભગવાનને એને પોકાર્યા, એટલે ભગવાને મદદ કરી. 5 પાંડવો કેટલા શક્તિશાળી, જબરજસ્ત પાવરફુલ. એમને કીધું, એને મદદ કરી. દાદા ભીષ્મ પિતામાં બેઠા છે, એમને પણ ન કરી. ગુરુ દ્રોણ બેઠા છે, એમને ના કરી. અને કાકા સસરા જે કહેવાય ધૃતરાષ્ટ્ર, એને પણ ન કરી. પોતે મહેનત કરી સાડી પકડી રાખવાની, પણ સામે પેલો દુશાસન કેમ ક્યાં સુધી ખમી શકે? અને પછી છેલ્લે હાથ ઊંચા કર્યા, ગોવિંદ ગોવિંદ. અને ત્યારે કૃષ્ણ આવે છે. આર્થ. કૃષ્ણ એવું કે છે કે એ વખતે દ્રૌપદીજીએ જે મારું નામ લીધું હતું, ગોવિંદા ગોવિંદા, હજી પણ મારા કાનમાં પડઘા પડે છે. કૃષ્ણ ઋણી થઈ જાય છે એના, રાઈટ? તો આર્થ. જીવનમાં જયારે ખૂબ તકલીફ આવે ને ભગવાનને યાદ કરીએ, અને ભગવાનને યાદ કરી શકીએ તો ચોક્કસ સમજવું કે કંઈક સુકૃતિ છે મારી. નહીં તો આડાઅવળા લોકો બહુ ફાંફા મારે. આપણે બધા જ વિજ્ઞાનની પ્રશંસા કરીએ છીએ. જ્યોતિષ વિજ્ઞાન છે, કર્મકાંડના વિજ્ઞાન છે, બધું જ વિજ્ઞાન છે. ઓકે, that's all science, so it's respect. But if we go to Krishna, જો આપણે ભગવાન પાસે જઈએ તો સમજવાનું કે ચોક્કસ મારા પુણ્ય જે સુકૃતિ છે એ વધારે છે. હા પ્રભુ, નેક્સ્ટ. નીચેથી લઈએ હવે. નીચે ધ્રુવ મહારાજ. હા, ધ્રુવ મહારાજ શું લેવાનું? અર્થાર્થી. એમને રાજ્ય જોઈતું હતું એમના પિતાનું. યસ, બરાબર. નહીં તો બધાને એવું લાગે ના એ તો ભક્ત હતા, પણ જેવી રીતે લલિત કુમાર પ્રભુએ કીધું, એમની સાવકીમાંનું એ લાગ્યું તો એમને રાજ્ય જોઈતું. ઓકે પ્રભુ, નેક્સ્ટ. સુગ્રીવ. એ પણ અર્થાર્થી. એમને એની પત્ની અને રાજ્ય બંને જોઈતા હતા. યસ. હવે આ ઉપર જઈએ. ચાલો, અહીંયા વચ્ચેનો ફોટો, સેન્ટરનો. હરે કૃષ્ણ. હા ને? હા, આ જે કૃષ્ણજી દેખાય છે ને ઉભેલા, હા, સુખદેવ અને પેલા માતા. હા, સુખદેવજી, બરાબર. જ્ઞાની ને પ્રભુજી? સુખદેવજી મસ્ત જ્ઞાની. યસ. એ બહાર આવવા માંગતા નથી માના પેટમાંથી. કેમ? તો કે મને ખબર છે માયા પકડી લેશે. પછી ભગવાન જયારે એમને આશ્વાસન આપે છે કે તું ચિંતા નહીં કર, તું કદી માયાથી નહીં બંધાવ, ત્યારે જ આવે છે, રાઈટ? ઓકે, યસ. પરીક્ષિત મહારાજ. પરીક્ષિત મહારાજ કેવા છે? જિજ્ઞાસુ છે. પણ થોડુંક એ પણ કહી શકાય કે હા, જિજ્ઞાસુ જ ગણાય. એમને એમના મૃત્યુનું જ્ઞાન આપવા વાળા જ્ઞાની કહેવાય એમ. હા, યસ યસ. એટલે મૃત્યુનું. અને નીચે છે એ બધા નૈમિષારણ્યના સુત ગોસ્વામી અને સનાતન મુનિ. સો એક જ્ઞાની. યસ, વી કેન સે જિજ્ઞાસુ, જ્ઞાની. ઓકે, ફાઇન. યા, બરાબર છે. તો એ પૂછે છે કે જીવનનો ઉદ્દેશ્ય શું છે, બરાબર? બધા વેદોનું રહસ્ય શું છે? તો એ ડેફિનેટલી જ્ઞાની કહી શકાય. સો 4 પ્રકારના લોકો ભગવાન પાસે આવે છે. આપણને એમ થાય કે આ ધ્રુવ મહારાજને કેમ તમે આ કેટેગરીમાં મૂકે? એમને તો ભગવાનની જબરજસ્ત ભક્તિ કરી. ધ્રુવ મહારાજની એક સરસ ઘટના છે કે
ધ્રુવ મહારાજ જે છે એ ઉત્તાનપાદના પુત્ર હોય છે. ઉત્તાનપાદ છે આખી પૃથ્વીના રાજા છે. એ મનુ જે છે મનુના પુત્ર છે, બરાબર. સ્વયંભૂ મનુ. સત્યયુગની આ વાત છે, બરાબર. સત્યયુગમાં શું હતું કેરેક્ટરિસ્ટિક્સ કે બધાય ધર્મના ગુણો જે છે એ અહીંયા આગળ પ્રગટેલા હતા, રાઈટ. અને સ્વયંભૂ મનુ જે હતા એમના પુત્ર ઉત્તાનપાદ એ સમગ્ર પૃથ્વીના સમ્રાટ હતા અને એમના પુત્ર હતા ધ્રુવ મહારાજ. ધ્રુવ મહારાજ જે છે એ એમની માતા જે હતી એમની માતાનું નામ સુનીતિ હતું. અને રાજા જે છે ઉત્તાનપાદ એને બે રાણીઓ હતી, સુનીતિ અને સુરુચિ. તો બીજી જે રાણી હતી સુરુચિ, એ સુરુચિ નો પણ એક પુત્ર હતો. અને આજે ધ્રુવ મહારાજ જે છે એ સુનીતિના પુત્ર હતા. રાજાને સુરુચિ વધારે વાલી હતી કોઈ પણ કારણોસર, અને એના કારણે થોડો ભેદભાવ હતો. ઘરમાં નાના બાળકો હોય 4-5 વર્ષના, એને તો બિચારાને કઈ ખબર ન પડે કે શું ચાલી રહ્યું છે, પોલિટિક્સ શું છે. તો એક દિવસ એવું બને છે કે રાજા સિંહાસન પર બેઠેલા છે અને સુરુચિનો જે પુત્ર હોય છે દોડતો આવીને ઉત્તાનપાદના ખોળામાં બેસી જાય છે, લપાઈ જાય છે. જેવી રીતે પિતા પ્રત્યે સ્નેહ હોય સ્વાભાવિક. અને પિતા એટલે કોણ પાછા, જેવા તેવા નહીં, આખા પૃથ્વીના સમ્રાટ. સો પાવર સેન્ટર કહી શકાય, પાવર સેન્ટર કહી શકાય, બરાબર. આખી દુનિયા જેને ઝૂકીને આદર આપતી હોય એવા વ્યક્તિ, એટલે એના ખોળામાં ફટ જઈને બેસી જવું એટલે એ પણ પોતાનું પણ એક ગૌરવ ગણાય. બાળકો નાના હોય પણ બધું સમજે, બરાબર, રાઈટ. દે અન્ડરસ્ટેન્ડ એવરીથિંગ. સો એ બેસી જાય છે. તો ધ્રુવ મહારાજ પણ પાછળ દોડતા દોડતા આવે છે. 5 વર્ષનો બાળક છે. બાળકોમાં જનરલી કોપી કરવાની જે વૃત્તિ હોય ને એ બહુ જ પાવરફુલ હોય, રાઈટ. એ પણ કે મારો ભાઈ બેસી ગયો તો હું પણ બેસી જાઉં. એ પણ દોડતા બેસવા જાય છે. જ્યાં એ બેસવા જાય છે ત્યાં જે સુરુચિ જે રાણી હોય છે એ તરત એને રોકે છે. ખબરદાર, જો તું તારા પિતાના ખોળામાં બેસવાની હિંમત કરી તો તારો એમાં કાંઈ જ હક નથી. કે પિતાના ખોળા ઉપર કે પિતાની ગાદી ઉપર તારો રત્તી ભાર હક નથી, એવું કે છે. તારો જન્મ જે છે એ મારી કુખે નથી થયો, બરાબર. એટલા માટે તારો આમાં કાંઈ જ હક નથી. નાનો બાળક અને ક્ષત્રિયનું લોહી, બરાબર. એ વખતે જે કંઈ પણ એને ટ્રેનિંગ આપવામાં આવે અથવા તો એનું જે ઉછેર હોય, ક્ષત્રિય એટલે જેને કહેવાય ને કે બધું સહન કરી શકે, અપમાન સહન ન કરી શકે. અને એ પણ બધાના દેખતા રાજકુટુંબમાં બધા હોય અને મને આવું કીધું કે મારો કોઈ હક નથી, એવું કેવી રીતે? પાછું આગળ કહે છે જે સુરુચિ કે તું મારા પેટે નથી જન્મ્યો માટે તું કમ ભાગી છે. ધ્રુવ મહારાજ તો હજી પણ પેલા નાનું બાળક એટલે બેસવાના મૂડમાં, બરાબર, હજી પણ છોડ્યો નથી પપ્પાનું પિતાંબર, પિતાનું પિતાંબર. એટલે આગળ કહે છે કે જો તારે બેસવું હોય ને તો જા તું વિષ્ણુજીની, ભગવાનની જે ભક્તિ કર, અને કદાચ જો તારા નસીબથી જો તું સફળ થાય તો કોઈ સમયે તું મારા કુખે જન્મ લેજે તો કદાચ એવું શક્ય બને કે તું આ ગાદી પર બેસી શકે. બાકી તારા કોઈ ચાન્સ નથી. આપણે નોર્મલ અત્યારની ભાષામાં કહીએ ને ગેટ આઉટ. ધ્રુવ મહારાજના તો કાળ ચડ્યો છે, એકદમ ગુસ્સે, અને એ બધું જ છોડીને ત્યાંથી નીકળે છે. સીધા માતા પાસે જાય છે, સુનીતિ પાસે. માતાને ઓલરેડી પહેલાથી દાસીઓએ ખબર આપી દીધી હોય છે કે શું ઘટના બની છે. માતા પણ ખૂબ વ્યાકુળ છે, આંખોમાંથી આંસુ નીકળી રહ્યા છે. અને ધ્રુવ મહારાજ રડતા રડતા આવે છે. અને માતા જે છે, આજે જુઓ, આ ભક્તની માતા હોય ને, અને એટલા બધા જેને કહેવાય બેલેન્સ મેન્ટાલિટી વાળા, તરત એને આશ્વાસન આપે છે અને પોતે પણ રોવે છે. એને કહે છે કે બેટા બધી વાત સાચી, તને ખોટું લાગ્યું, આટલા બધાની વચ્ચે આવું થયું, પણ તું બિલકુલ દ્વેષ ન કરીશ તારી સાવકી માનો. તારે એવું કાંઈ ના કરવું જોઈએ કે તારી સાવકી માને કે તારા ભાઈને કાંઈ નુકસાન થાય, કારણ કે એ કરવામાં તારો કોઈ ફાયદો નથી. જુઓ, ફર્સ્ટ સ્ટેટમેન્ટ એ શું આપે છે કે એવું કરવામાં તારો કોઈ ફાયદો નથી, તું એને નુકસાન કરે એમાં. નહીં તો ગુસ્સો ચડે ને, જેને આવું સંભળાયું હોય, એ નહીં કરવાનું તારે. સેકન્ડ પોઈન્ટ, એણે જે કીધું એ શબ્દ સહ સાચું છે. તારી સાવકી માએ જે કીધું, ભલે ગુસ્સામાં કીધું, બધાની વચ્ચે કીધું, તને અપમાન લાગ્યું, પણ એ જે બોલી ને શબ્દ સાચો છે. તું કમ ભાગી છો, તું મારા જેવી કમ ભાગીના પેટે જન્મ્યો છે, માટે તું એ સિંહાસન પર, પૃથ્વીના સામ્રાજ્ય પર રાજ્ય કરવા માટે તું લાયક નથી. એને જે કીધું પરફેક્ટ કીધું છે. ધ્રુવ મહારાજ તો પૂછે છે કે તો મારે શું કરવું? તો એણે જે કીધું ને એ સાચું કીધું છે. તું ભગવાન પાસે જા,
તું એમને પૂછી જો, મને ખબર નથી કે શું રસ્તો છે, પણ મને એટલી જરૂર ખબર છે કે આ રસ્તો છે, એ જ કદાચ રસ્તો કાઢે. અને ધ્રુવ મહારાજ ઓન ધ સ્પોટ 5 વર્ષનો બાળક બધું જ છોડીને વનમાં નીકળી જાય છે. અને જ્યારે આવું થાય ને, જ્યારે કોઈ પણ વ્યક્તિ ભગવાન તરફ જવાનો પ્રયત્ન કરે ને, ત્યારે ભગવાન જરૂર, તેને કહેવાય ને, 1 ડગલું ચાલીએ તો 10 ડગલા સામે આવે. ભગવાન એમના ભક્તોને મોકલી આપે છે આપણને હેલ્પ કરવા માટે, રાઈટ? ક્યાંથી ને ક્યાંથી કોઈ ને કોઈ આવીને આપણને હેલ્પ કરે. અને જે છે નારદ મુનિ એને મળવા આવે છે જ્યારે વનમાં જતા હોય છે. ત્યારે નારદ મુનિ જે છે એ જ્યારે મળે છે, ધ્રુવ મહારાજ એમને ઓળખી જાય છે, પ્રણામ કરે છે. નારદ મુનિ એને એમ કહે છે કે બેટા, તને ખબર છે તું શું કરવા જઈ રહ્યો છે? ઠંડી, ગરમી, તાડ, તડકો, વરસાદ બધું વેઠવું પડે જંગલમાં. ખાવા પીવાની કોઈ વ્યવસ્થા નહીં, હિંસક પશુઓ હોય. તું 5 વર્ષનો બાળક છે, કેટલું સહન કરી શકીશ? બીજી વાત, બાળકને આવું માન અપમાન પોસાય નહીં. હજી તું તારા પગ પર પણ ઊભો નથી થયો, તું તારું રક્ષણ કરવા માટે સક્ષમ નથી. તારે આવું બધું લગાડવું ના જોઈએ. અપમાન સહન કરવું જોઈએ વ્યક્તિએ, તો એનામાં સારા ગુણો વિકસે. નારદજીનો જે બી સંવાદ છે બહુ સરસ ત્યાં ભાગવતમમાં આપેલો છે. તો કે તારે આ બધું સહન કરતા શીખવું જોઈએ, એટલે તું પાછો જતો રહે. એટલે ધ્રુવ મહારાજ કહે છે કે પ્રભુ, તમે જે કહો છો ને શબ્દ સાચું છે, પણ મારી આ જ્ઞાન જે છે ને સહન કરવાની, અત્યારની જ્ઞાન લેવાની મારી લાયકાત જ નથી. મારામાં જે ક્ષત્રિયનું લોહી ફરી રહ્યું છે, તો મને એ આ જ્ઞાન સ્વીકારવા નથી દેતું. મારે અપમાનનો બદલો લેવો છે, એટલે હું પાછો નહીં જાઉં. નારદજીએ જોયું, ટેસ્ટ કર્યું કે આ નહીં, બહુ પાકત છે મનના. ત્યારે પછી નારદજી એને રસ્તો બતાવે છે, રાઈટ? મધુવનમાં જા, વૃંદાવનના કિનારે, ત્યાં ભગવાન જે છે એમના નિત્ય લીલામાં સ્થિત હોય છે, બરાબર? ત્યાં આગળ જા, તું તપ કર, આ પ્રકારે તપ કર. સરસ મંત્ર પણ આવે છે, ઓમ નમો ભગવતે વાસુદેવાય. લોકો એમ કે આ જોઈને આપણે ન કરીએ, ના, એ સ્થળ, સમય, સંજોગને આધારે આપવામાં આવેલો છે, રાઈટ? ધ્રુવ મહારાજને આપ્યો છે. એટલે ચોપડીમાં વાંચીને તો ઘણું બધું લખ્યું, આપણે ઘરે થોડા પ્રેક્ટિકલ કરીએ છીએ, રાઈટ? બટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, એનો રસ્તો બતાવે છે, આ રીતે તપ કર. ધ્રુવ મહારાજ જાય છે. ધ્રુવ મહારાજ ત્યાં આગળ જઈ આશીર્વાદ લઈને ત્યાં જાય છે. ધ્રુવ મહારાજ 6 મહિના સુધી જબરજસ્ત તપ કરે છે. 1લો મહિનો તો કે ખાલી ફળ ઉપર, 2જો મહિનો તો ખાલી પાંદડા ઉપર, 3જો મહિનો ખાલી પાણી ઉપર, 4થો મહિનો ખાલી વાયુ ઉપર, 5મો મહિનો વાયુ પણ બંધ, શ્વાસ પણ બંધ, રાઈટ? એક પગ ઉપર. એટલું જબરજસ્ત તપ કરે છે. એમનું તપ એટલું જબરજસ્ત હોય છે કે દેવોનો શ્વાસ રૂંધાય છે, રાઈટ? પ્રાણવાયુ એ બંધ કરી દે છે આખા. કારણ કે ભક્ત જયારે આટલી કડક ભક્તિ કરે તો એનો અનુભવ બધાને થાય. દેવો બધા દોડીને બ્રહ્માજી પાસે જાય છે કે બ્રહ્માજી કયો કે આ કંઈક થઈ રહ્યું છે, કે તમે કંઈક કયો, શું થવાનું છે? બ્રહ્માજી જે છે એ ભગવાનને, જેને કહેવાય ને કે એમની પાસેથી જ્ઞાન લે છે અને કહે છે કે ભાઈ વાંધો નહીં, ચિંતા ના કરો, હમણાં બધું જ સમૂહ થશે. અને ભગવાન એના દર્શન આપવા માટે આવે છે. ભગવાનના દર્શન કરે છે, અને દર્શન કરતા જ એને ધ્રુવ મહારાજને જ્ઞાન લાગે છે કે ઓહો, શું થઈ ગયું, હું શેના માટે આવ્યો હતો? એકચ્યુઅલી એ પ્લાન કરીને આવ્યા હતા કે મારે શું જોઈએ છે? મારે એવું સામ્રાજ્ય જોઈએ કે જે મારા દાદા છે, દાદાના પપ્પા, એટલે સ્વયંભૂ મનુ જે છે એ બ્રહ્માજીના પુત્ર, રાઈટ? મારે બ્રહ્માજી કરતા પણ મોટું અને શાશ્વત સામ્રાજ્ય જોઈએ, એવી ઈચ્છા સાથે આવેલા. કે જેથી કરીને આજે મારી માતાએ કીધું કે તું આ પૃથ્વીના સામ્રાજ્યનો સ્વામી નહીં બની શકે, એના કરતા પણ જોરદાર. એટલે એવું સામ્રાજ્ય લેવા માટે આવેલા. પણ જેવા ભગવાનને જોયા ને, ભગવાનને જોયા એટલે તો પવિત્રતા પૂરેપૂરી આવી જાય. આર્ત બનીને આવ્યા હતા, પણ ભગવાનના દર્શન કર્યા, પ્રભુ મારું તો જીવન સફળ થઈ ગયું, હવે કાંઈ નથી જોઈતું. ભગવાન હસે છે, ભગવાન કહે છે બરાબર છે, પણ તું જે ભાવના સાથે આવ્યા તો તારી જે ઈચ્છા હતી તો મારે પૂરી કરવી જ રહી. ભગવાન આશીર્વાદ આપે છે, એને કહે છે કે તારી બધી ઇન્દ્રિયો સક્ષમ રહેશે ને 36,000 વર્ષ સુધી તું આ પૃથ્વીનું સામ્રાજ્ય ભોગવીશ. 36,000 years. કારણ કે એ વખતે 1 લાખ વર્ષનું તો જેને કહેવાય કે આયુષ્ય રહેતું હતું સતયુગમાં. એટલે અને પછી તું ધ્રુવ લોકમાં, તારા માટે જે સ્પેશિયલ લોક છે એનામાં તું આવીશ, જેમાં હું હંમેશા નિવાસ કરીશ. વૈકુંઠ ગણાય એક પ્રકારનું, તો એમાં હું નિવાસ કરીશ અને તને મારી શાશ્વત ભક્તિનો અને મારા જેને કહેવાય કે મારી ઉપસ્થિતિનો તને સેવાનો લાભ મળશે. અને આ રીતે જો જેવો કોઈ પણ આર્ત વ્યક્તિ પણ, દુઃખી વ્યક્તિ પણ જાય છે તો ભગવાન જે છે એને એની ઈચ્છા પૂરી કરે છે. અને જ્યારે પાછા જાય છે ધ્રુવ મહારાજ, ત્યારે એમને દુઃખ થાય છે કે અરે હું આટલા અલ્ટિરિયર મોટિવ, એટલે આવા નીચા ધ્યેય સાથે ગયો,
મારે ભગવાનની સેવા આના માટે તો ન કરવી જોઈએ, પણ ભગવાન જે છે એ પહેલાની એવી ઈચ્છાઓ જે હોય એ પણ પૂરી કરે છે. એટલે આર્ત શબ્દ છે. બહુનામ જન્મ નામ અંતે જ્ઞાનવાન મામ પ્રપદ્યતે. કેટલા આપણે જો ભગવાન તરફ જતા હોઈએ તો સમજવું કે હું બહુ જ જન્મોની તપશ્ચર્યા પછી પહોંચ્યો છું. જ્ઞાનીઓ જે હોય બહુ જ જ્ઞાન લેવાનો પ્રયત્ન કરે, બરાબર, જાત જાતનું જ્ઞાન, વેદોનું જ્ઞાન છે, ઉપનિષદોનું જ્ઞાન છે, પુરાણોનું જ્ઞાન છે, ભગવદ્ ગીતાનું જ્ઞાન છે, બહુ જ જ્ઞાન. ભગવદ્ ગીતાનું જ્ઞાન તો ડેફિનેટલી અલ્ટિમેટલી ભક્તિ તરફ લઈ જાય, પણ છતાંય જસ્ટ જેને કહેવાય કે એઝ અ જસ્ટ વિઝડમ પોઈન્ટ ઓફ વ્યૂ એને ગ્રહણ કરવાનો પ્રયત્ન. એવા ઘણા જ્ઞાનીઓના ઘણા જન્મ થઈ જાય. બહુ નામ જન્મ નામ અંતે જ્ઞાન વામ મામ પ્રપદ્યંતે. સરસ, ફરીથી પ્રપદ્યતે શબ્દ આવ્યો છે, રાઈટ? શરણાગતિ કેટલું મહત્વ છે તમે જુઓ. એટલે બહુ જ આપણને ક્યારે પણ એવું થાય કે મારે ભગવાનનું શરણું લેવું છે, મારે ભગવાનને સાથે સેવા કરવી છે, તો સમજવું કે જે જ્ઞાનીઓને જન્મો પછી મળે ને એ આપણને બહુ સરળતાથી મળી ગયું છે. અથવા તો આપણે પણ બહુ જન્મોના જ્ઞાનીઓની સફર કરીને હવે જેને કહેવાય કે ફાઇનલ કલ્મિનેશન, છેલ્લા પડાવ પર આયા, આખરી પડાવ બોલતે ને વહાં પે આયા. વાસુદેવ સર્વમ ઇતિ સ મહાત્મા સુદુર્લભ. વાસુદેવ, ભગવાનના પિતાનું નામ વસુદેવ હતું, એટલે એમનું નામ વાસુદેવ થયું. એટલે વાસુદેવ જ સર્વસ્વ છે એવું જે જાણે છે, સ મહાત્મા સુદુર્લભ. એકદમ કમ્પ્લીટલી કન્વિક્શન આવી ગયું હોય મનમાં કે શ્રી કૃષ્ણ સર્વસ્વ છે, વાસુદેવ સર્વસ્વ છે, એવો મહાત્મા, એવી વ્યક્તિ બહુ દુર્લભ છે. ભગવાન કે સુદુર્લભ, અતિ દુર્લભ હોય છે આવું વ્યક્તિ, રાઈટ? આપણે હમણાં જ થોડી વાર પહેલા જ ચર્ચા કરીએ કનિષ્ઠ, મધ્યમ અને ઉત્તમ અધિકારી. એમાં એક ક્રાઇટેરિયા શું હતો? એની શ્રદ્ધા એક ક્રાઇટેરિયા હતો. તો આ એક અહીંયા આગળ કહે છે કે જે એવું જાણે વાસુદેવ સર્વમિતિ સ મહાત્મા સુદુર્લભ. ભગવાન એવું કહે છે. અવ્યક્તમ વ્યક્તિમાપન્નમ મન્યન્તે મામ બુદ્ધય પરમ ભાવમ અજાનંતો મમા અવ્યયમ અનુત્તમમ. અવ્યક્તમ વ્યક્તિમાપન્નમ, મને પૂર્ણ રીતે નહીં જાણનારા બુદ્ધિહીન મનુષ્ય માને છે કે હું પહેલા નિરાકાર હતો, રાઈટ? પરમ ભાવમ અજાનંતો મમ અવ્યય અનુત્તમમ. હું પહેલા નિરાકાર હતો ને હવે મેં આ શરીર ધારણ કર્યું છે અને મારો વિનાશ થઈ જશે. લોકો કહે ને કે કૃષ્ણ કોણ હતા? કે કૃષ્ણ એક વ્યક્તિ હતા, આપણા જેવા જ 2 હાથ 2 પગ અને એક માથાવાળા વ્યક્તિ હતા. બહુ પ્રભાવી હશે તો અત્યાર સુધી ચાલે છે એમની વાતો. બાકી તો શું થયું કે તીર વાગ્યું ને મરી ગયા, કે બરાબર. લોકો આવી વાત કરે છે. ભગવાન કે છે એમને શું કે છે ભગવાન? પરમ ભાવમ અજાનંતો. મારું જે દિવ્ય ભાવ છે ને, મારી જે પોઝિશન છે સમજતા જ નથી, રાઈટ? they don't understand. હું કેવો છું? અવ્યયમ. એ મારી અવિનાશી પ્રકૃતિને જાણતા જ નથી. મારો વિનાશ જ નથી થતો, રાઈટ? એ તીર વાગવું ને એ બધું, ધીસ ઇઝ ઓલ પાર્ટ એન્ડ પાર્સલ ઓફ ધ પાસ્ટ ટાઈમ્સ ઓફ કૃષ્ણ. ભગવાનની લીલાનો એક ભાગ છે, બરાબર. પણ ભગવાન તો અવિનાશી છે. ભગવાનનું શરીર દિવ્ય છે, આપણા શરીર જેવું નથી. આપણે કૃષ્ણ અને આપણી વચ્ચેનો ભેદ 4થા અધ્યાયમાં જ જોઈ લીધો, રાઈટ? 4થા અધ્યાયમાં દિવ્ય જ્ઞાન જે હતું એમાં જ આપણે આ ભેદ જોયો હતો. તો અહીંયા આગળ ભગવાન કહે છે, પણ જે લોકો આવું સમજતા નથી, મામ બુદ્ધય એટલે અલ્પ બુદ્ધિ વાળા, એ લોકો મારા પરમ ભાવને જાણતા નથી. હું અવિનાશી છું, ઉત્તમમ, મારી સર્વોપરી પ્રકૃતિ જે છે એ બધું એ જાણતા નથી. અને મને શું માને છે? અવ્યક્તમ, એટલે કે મારું કોઈ વ્યક્તિત્વ જ નથી. અરે ભાઈ, આપણું પણ કોઈ વ્યક્તિત્વ છે. આપણને એક ચહેરો આપ્યો છે, આપણની શરીરની એક, આમ લોકો કરે ને કે એની ડેમોગ્રાફી કઢાવે ફર્સ્ટ ક્લાસ, કે આટલા બાય આટલાનું આમ મસ્ત. ઇવન માપવા જઈએ આપણે, કપડાનું માપ આપવા સીવડાવવું હોય તો પણ પેલો ફર્સ્ટ ક્લાસ માપે. બધાનું, દરેક વ્યક્તિનું અલગ અલગ હોય, રાઈટ? આપણું વ્યક્તિત્વ છે, તો ભગવાન અવ્યક્ત કેવી રીતે હોઈ શકે? અવ્યક્તમ વ્યક્તિ માપન્ન, એવું જાણે કે હું નિરાકાર છું. ભગવાન કે વાત જ ખોટી છે. અહીંયા આગળ મન્યન્તે મામ અબુદ્ધય, ભગવાને શું શબ્દ વાપરે છે? અબુદ્ધય, જેનામાં બુદ્ધિ જ નથી, બુદ્ધિહીન જેને કહેવાય, અબુદ્ધય. જો આપણે એવું જાણીએ અને એવું માનીએ અને એવું સાંભળીએ અને એવું સ્વીકારીએ કે ભગવાન છે, નિર્ગુણ નિરાકાર છે, તો આપણે કેવા છીએ? ભગવાને અહીંયા કહી દીધું, બુદ્ધિહીન, અબુદ્ધય. આ શ્લોકમાં એ સમજવાનું છે. નાહમ પ્રકાશ સર્વસ્ય યોગમાયા સમાવૃત. બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. ભગવાન કોને ભગવાન જે છે કે પ્રગટ નથી થતા, અથવા ભગવાન કોનાથી છુપાયેલા રહે છે? આપણા બધાને તો બહુ જ, તેને કહેવાય કે ખૂબ સુકૃતિ થઈ, કોઈ ભક્તોનો ખૂબ આશીર્વાદ, ખૂબ લાભ થયો કે આપણને આ જાણવા મળ્યું. ઘણા બધા લોકોને નથી મળતું. કેમ? ભગવાન કહે છે ના અહમ પ્રકાશ સર્વસ્ય, એટલે હું બધાને દેખાતો નથી અથવા
સમજાતો નથી, અથવા તો એમને ઈચ્છા જ ના થવા દઉં કે મને સમજે. યોગ માયા સમાવૃત, ભગવાન કહે છે હું માયાથી આવૃત, મારી યોગ માયા છે ને એનાથી હું કવર રહું છું, એટલે સમજી જ ન શકે મને. મૂઢો અયમ ના અભિજાનાતી, મૂઢ લોકો, ફરીથી મૂળ શબ્દ આવ્યો, બરાબર. ના અભિજાનાતી એટલે અભિજાનાતી એટલે સમજી શકતા, અને ના અભિજાનાતી એટલે નથી સમજી શકતા. મૂઢો અયમ ના અભિજાનાતી લોકો મામ અજમ અવ્યયમ, એટલે હું કેવો છું? અજ એટલે અજન્મા છું. આપણને લોકો એવું કે તમે જન્માષ્ટમી શું કામ મનાવો છો? તમે તો એમ કહો છો કે ભગવાન અજન્મા છે. ના, ભગવાન કે આ જે એમની લીલાઓ છે, પાસ્ટ ટાઈમ છે, જેથી કરીને આપણે એમની હારે કનેક્ટ થઈ શકીએ, રાઈટ. ભગવાન અહીંયા આગળ આ બધી લીલાઓ કરે, એમના ભક્તોને આનંદ આપે, દેવકીજીને આનંદ આવે, વાસુદેવજીને આનંદ આવે, વાત્સલ્ય ભાવ જેના હૃદયમાં હોય એવા બધા ભક્તોને આનંદ આવે, રાઈટ. કે આજે મારા ભગવાન જન્મવાના છે, રાઈટ, અથવા મારા ભગવાન જે છે આ લીલા કરવાના છે. પ્રભુપાદ કહે છે બ્રહ્માંડના ઘણા લોકોમાં કોઈ ને કોઈ લોકોમાં જન્માષ્ટમી ચાલુ જ હોય છે, રાઈટ. ભગવાનની લીલાઓ ચાલુ જ હોય છે. પણ ભગવાન કેવા છે? અજન્મા છે. અને અવ્યયમ એટલે એમનું મૃત્યુ, એમનો વિનાશ થતો જ નથી. પણ એ મૂઢ લોકો ના અભિજાનાતી, ભગવાન કે એવા મૂઢ લોકો મને જાણી શકતા નથી. ના હમ પ્રકાશ સર્વસ્ય. આપણને એવું થાય ઘણા બધા લોકોને કેમ સમજમાં નથી આવતા. મૂઢ લોકો હોય અને ભગવાન ન સમજવા દે. યોગ માયા સમાવૃત, પોતાની યોગ માયાથી સમાવૃત રાખે છે, રાઈટ. વેદા અહમ સમતીતાની વર્તમાનાની ચ અર્જુન ભવિષ્યાણી ચ ભૂતાની મામ તુમ વેદન ક્વશ્ચન. જો ભગવાન એક બીજી કેરેક્ટરિસ્ટિક કહે છે આપણને, એનાથી જેને કહેવાય ને ભાવ પ્રેમ થવો જોઈએ. બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. વેદા અહમ, વેદ એટલે જાણવું, અહમ એટલે હું બધું જાણું છું. વેદા અહમ સમતીતાની વર્તમાની ચાર્જુન ભવિષ્યાણી છે ભૂતાની, એટલે વર્તમાનમાં શું ચાલી રહ્યું છે, બરાબર. ભવિષ્યમાં શું ચાલી રહ્યું છે, ભવિષ્યાણી. ભૂતાની ભૂતકાળમાં શું ચાલી રહ્યું છે, ભૂત ભવિષ્ય ને વર્તમાન બધું જ ભગવાન કે હું જાણું છું. વેદા અહમ, વેદ વત્તા અહમ, વેદ એટલે જાણું છું, અહમ એટલે હું. મામ તું વેદન કશ્ચન, પણ મને કોઈ જાણતું નથી, રાઈટ. ભગવાનને કેમ નથી જાણતા? કારણ કે આપણે ભગવદ્ ગીતા બાજુમાં મૂકી દીધી છે. જ્યારે ભગવદ્ ગીતા ખોલશું, ભગવાનનો આ પ્રેમ પત્ર છે, જેમ જેમ આપણે વાંચતા જશું એમ આપણને ખબર પડશે કે એમનો મારા પ્રત્યે શું પ્રેમ છે, અને મારે શું પ્રેમ મારે એમના માટે હોવો જોઈએ. જરા મરણ મોક્ષાય મામ આશ્રિત્ય યતંતીએ તે બ્રહ્મ તદ વિદુ કૃષ્ણમ અધ્યાત્મ કર્મ ચાખિલમ. જે બુદ્ધિશાળી મનુષ્યો જરા અને મરણ, જરા એટલે શું? જન્મ મૃત્યુ જરા વ્યાધિ, જરા એટલે બુઢાપો, જરા અને મરણમાંથી મુક્ત થવા પ્રયત્નશીલ રહે છે. જરા મરણ મોક્ષાય, પણ કેવી રીતે? મામ આશ્રિત્ય યતંતી, તે મામ આશ્રિત્ય, મામ એટલે મારા, આશ્રિત્ય એટલે શરણે અથવા આશ્રય ગ્રહણ કરે, અને યતંતી જેવી રીતે ભજનતી છે ને, એ જ સમાસ જે છે યજંતીમાં, યતંતીમાં આવે છે, કે એમનો આશ્રય ગ્રહણ કરે છે. તે બ્રહ્મ તદ વિદ્દુ, તેઓ વસ્તુતઃ બ્રહ્મ છે. કૃષ્ણમ અધ્યાત્મમ કર્મ ચાખિલમ, કારણ કે તેઓ દિવ્ય કર્મો વિશે પૂર્ણપણે જાણે છે. અધ્યાત્મમ, ભગવાન અહીંયા હવે આગલો અધ્યાય આખો છે ને, અર્જુન આ શબ્દ પકડી લેશે. કિમ તદ બ્રહ્મ કિમ અધ્યાત્મમ, બ્રહ્મ શું છે, અધ્યાત્મ શું છે, અધિયજ્ઞ શું છે, બધું જ અર્જુન પૂછશે. એટલે અહીંયા ભગવાન કહે છે કે એ મારા કર્મોને પૂર્ણપણે જાણે છે. જે મનુષ્યો મને 30મા શ્લોકમાં પરમેશ્વરને મારી પૂર્ણ ચેતનામાં રહીને મને જગતનો, દેવોનો તથા યજ્ઞની સર્વ પદ્ધતિઓનો નિયામક જાણે છે, તેઓ પોતાના મૃત્યુ સમયે પણ મને ભગવાન તરીકે જાણી તથા સમજી શકે છે. જો આ બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ ભગવાને અહીંયા કીધો, જેના ઉપરથી આખો 8મો અધ્યાય આવશે, ધ સાયન્સ ઓફ ડાઈંગ, ધ આર્ટ ઓફ ડાઈંગ જે બી કહેવાય. એટલે મૃત્યુનું જે વિજ્ઞાન છે, અર્જુનજી શું કરે છે આપણા માટે? એક એક શબ્દ પકડી લે છે. એ જે છે એ છોડતા નથી. એમને ખબર છે કે આપણે જો જાણીશું, હું જો પૂછીશ તો જ ભવિષ્યની પેઢીઓને ખબર પડશે. કેવો ભગવાનનો શ્લોક છે, સાધિભૂતમ આદિ દૈવમ મામ સાધિ યજ્ઞમ છે એ વિદુ પ્રયાણ કાલે છે અપીચમામ તે વિદુર્યુક્ત સેતજન. ભગવાન અહીંયા પ્રયાણ કાલે જે શબ્દ બોલે છે, અર્જુનજી પકડી લે છે. અહીંયા આગળ આ ફોટો છે, ભીષ્મ પિતામહનો ફોટો છે, રાઈટ. ભીષ્મ પિતામહ ઈચ્છા મૃત્યુનું વરદાન હતું, અને ભગવાનના અનન્ય ભક્ત હતા, રાઈટ. અને ત્યારે અંત સમયે ભગવાન જે છે, કારણ કે એમને જાણી લીધું હતું કે કૃષ્ણજી છે એ આખા જગતના બધા દેવોના
અને બધી જ જેટલી જે સ્પિરિચ્યુઅલ પ્રોસેસીસ છે, યજ્ઞ, દાન, તપ, એ બધાના કંટ્રોલર જે છે એ કૃષ્ણજી છે. એમને ખબર હતી. એટલા માટે એમનું જયારે મૃત્યુ આવ્યું તો ભગવાન કહે છે અર્જુનને અને પાંડવોને, ચાલો મારી સાથે, સરસ તૈયાર થઈ જાઓ, તમારા દાદાને હવે પૃથ્વી પરથી જવાનો સમય આવ્યો છે, એટલે તમે ખુશ રહો. યુધિષ્ઠિર મહારાજ બહુ દુઃખી હતા. કે આટલા બધા લોકોનો સંહાર મારા કારણે થયો, મારે રાજા બનવાનું હતું એટલે થયું, એટલે મારે આ ગાદી નથી લેવી. ભગવાન કહે છે ના, તમે સરસ 5 એવા તૈયાર થાઓ કે ભીષ્મ પિતામહને દેખાય કે મારા પુત્રો જે છે એ હવે આખી પૃથ્વીના સમ્રાટ અને સામ્રાજ્ઞી બની ગયા. એટલે એ રીતે એમને તૈયાર કરીને લઈ જાય છે. અને પછી ત્યાં આગળ ભગવાન કેવો સરસ પોતાના ભક્તને ગ્લોરીફાય કરે છે. જુઓ, એ પોતે યુધિષ્ઠિરને સમજાવે છે કે તારું કારણથી આ બધી હત્યા નથી થઈ, વિનાશ નથી થયો, પણ યુધિષ્ઠિર માનતા નથી. અને પછી એ ભીષ્મ પિતામહના મોઢે સંભળાવે છે. ભીષ્મ પિતામહ કહે છે કે તમારા ઉપર તો કેટલા અત્યાચાર થયા, તમારા, અને તમે કેટલા શક્તિશાળી ને કેટલા ગુણવાળા હતા. એકચ્યુઅલી તો તમને જ રાજ્ય આવવું જોઈએ. ઇવન બાય હેરિડિટરી ઓલ્સો, વારસાગત રીતે પણ તમે જ આના માલિક છો, છતાંય તમે સહન કર્યું 14 વર્ષ સુધી. ઇવન જન્મથી ઇનફેક્ટ કેટલા બધા એમના ઉપર અત્યાચાર થયેલા. તો તમે તો આને લાયક છો. એટલે એ રીતે સમજાવે છે અને યુધિષ્ઠિર માની જાય છે. અને પછી ભીષ્મ પિતામહ જે છે એ કૃષ્ણજીનો હાથ પકડે છે. અને એ વખતે આખા જ જેને કહેવાય ને કે ભગવાનના જેટલા બી અવતારો છે ત્યાં સુધીના બધા જ અવતારો ત્યાં ઉપસ્થિત રહે છે. મહર્ષિ વેદવ્યાસ ને પરશુરામજી ને બધા ઋષિ મુનિઓ, બધા. આપણે આગળ ફોટો આવશે, આપણે જોઈશું. અને એમનો હાથ પકડીને વિષ્ણુ સહસ્ત્ર નામ સરસ બોલે છે. ભગવાનની સરસ વાઘમય પૂજા કરે છે. ઓમ વિશ્વમ વિષ્ણુ વસટકારો, ભગવાનની પૂજા કરે છે. અને પછી ભગવાનને જોતા જોતા ભગવાનને એવું કહે છે, એમનો કયો રસ હતો ખબર છે? વીર રસમાં પ્રેમ કરતા હતા. એટલે કે હું તમારા એ સ્વરૂપનું ધ્યાન કરું છું કે જયારે તમે રણ મેદાનમાં મારી સામે પૈડું લઈને ધસી આવ્યા હતા, તમારા વાળ ઉપર ધૂળની રચકણો હતી, અને મારા પેલા નાના નાના તીર તમને આમ ઘસાઈને જતા હતા, થોડા લોહીના ટસિયા ફૂટેલા. ભગવાન લીલા કરે, પૂર્ણ લીલા કરે, બરાબર. ને એ સ્વરૂપને યાદ કરતા કરતા એ દેહ છોડે છે. એટલે પ્રયાણ કાલે, એટલા માટે આ ફોટો મૂકેલો છે. જો આપણે એવું જાણીએ કે આખા જગતના દેવોના અને બધી જ આધ્યાત્મિક પ્રક્રિયાઓના નિયામક જે છે એ ભગવાન પોતે શ્રી કૃષ્ણજી છે, તો અંત સમયે જે છે ભગવાન કે હું, એ મને જાણી શકે છે અને મને સમજી શકે છે. તો આ સાથે આ અધ્યાય જે છે પૂર્ણ થાય છે. કાલનો અધ્યાય બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, ધ આર્ટ ઓફ ડાઇંગ. બધા આર્ટ ઓફ લિવિંગ એ બધું જ આપણને શીખવા જાણવા મળે છે. શ્રદ્ધેય છે બધું જ, પણ આર્ટ ઓફ ડાઇંગનું જે કેસ છે એ 8મા અધ્યાયમાં સમજાવવામાં આવ્યો છે. આપણે કાલે એને સમજીશું. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. સો વી આર હરે કૃષ્ણ, વી આર ઓલમોસ્ટ ઓન ટાઈમ, કારણ કે 63 શ્લોક હતા, 9:03. હરે કૃષ્ણ. સો with that we complete